હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ બજાર જેવું જ ટેસ્ટી, તીખું અને ચટપટું ખંભાતનું ફેમસ પાપડ ચવાણુંની રેસીપી। તો આ ચવાણું એટલું ટેસ્ટી લાગશે કે તમે બજારથી ચવાણું લાવવાનું પણ ભૂલી જશો। અને આ ચવાણું બનાવીને તમે તેને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ બજાર જેવું પાપડ ચવાણું બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈશું। તો અહીંયા મેં 5 કપ જેટલા મમરા લઈ લીધા છે અને મમરાને મેં કડાઈમાં 2 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લીધા છે, એટલે આપણા મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે। અને મમરાને આ રીતે ડ્રાય રોસ્ટ કરવાથી જે કંઈ મમરામાં મોઇશ્ચરનું પ્રમાણ હશે તે બધું જ દૂર થઈ જશે। અને હવે અહીંયા મેં 5 કપ મમરાની સામે 6 નંગ અડદના પાપડ લઈ લીધા છે। તો મારા પાપડ મોટા છે એટલે મેં 6 નંગ લીધા છે। જો તમારા પાપડ નાના હોય તો તમારે 5 કપ મમરાની સામે 8 નંગ પાપડનો યુઝ કરવાનો છે। અને પાપડ તમારે કોઈ પણ સારી એવી કંપનીના યુઝ કરવાના, એટલે તમે આ ચવાણું બનાવશો તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। અને હવે 5 કપ મમરા અને 6 નંગ અડદના પાપડની સામે અહીંયા મેં 1 કપ જેટલી જાડી સેવ લઈ લીધી છે। તો આ ચવાણું બનાવવા માટે તમારે જે નાયલોન સેવ આવે છે તેનો યુઝ બિલકુલ નથી કરવાનો। આ રીતે જે જાડી સેવ આવતી હોય છે, જે આપણે સેવ ટામેટાના શાકમાં યુઝ કરતા હોઈએ છીએ, એ જ સેવનો આપણે ચવાણું બનાવવા માટે યુઝ કરીશું। તો હવે આપણે ચવાણું બનાવવા માટે આ રીતે ગેસ ઉપર હેવી બોટમવાળી કઢાઈ રાખીશું। તમારે ચવાણું બનાવવા માટે આ રીતે હેવી બોટમવાળી કઢાઈનો જ યુઝ કરવાનો છે। તો હવે સૌથી પહેલાં તો આપણે પાપડને તળીશું। તો તેના માટે આપણે કઢાઈમાં અડધો કપ તેલ ઉમેરી દઈશું। તો અહીંયા આપણે ફક્ત અડધો કપ જેટલું જ તેલ લેવાનું છે, તેનાથી વધારે તેલનો યુઝ આપણે બિલકુલ નહીં કરીએ। તો હવે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે તેલમાં પાપડ ઉમેરીશું અને હવે આ રીતે ઉપરથી ચીપિયાથી પ્રેસ કરતા જઈને આપણે પાપડને તળી લઈશું। તો અહીંયા આપણે પાપડને એકદમ સરસ ફ્લેટ તળવાના છે, આપણા પાપડ ફોલ્ડ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। નીચેથી થોડાક આપણા પાપડ આ રીતે સોફ્ટ હોય એટલે તરત જ આપણે તેને પલટી દઈશું, એટલે પાપડ તમારા એકદમ સરસ ફ્લેટ તળાઈને તૈયાર થશે। તો અહીંયા પાપડ લાલ ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું અને પાપડ બિલકુલ કાચા પણ ના રહેવા જોઈએ। તો સ્લો ગેસની ફ્લેમ પર આ જ રીતે આપણે પાપડને અલટી પલટીને જ્યાં સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું। અહીંયા તમે ચીપિયાની જગ્યાએ ઝારાનો યુઝ પણ કરી શકો છો। તો અહીંયા આપણો પાપડ બંને સાઈડથી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે। તો હવે આ રીતે બધું જ તેલ નિતારીને તેને કોઈ મોટા વાસણમાં નીકાળી લઈશું અને આ જ રીતે આપણે બીજા પાપડને પણ તળીને તૈયાર કરી લઈશું। એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે હું જ્યારે પણ મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે। અને હા, જો રેસીપી સારી લાગે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો। તો અહીંયા મેં આ જ રીતે બધા પાપડને તળીને તૈયાર કરી લીધા છે। તો તમારે કોઈ પણ આ રીતનું મોટું અને ઊંડું વાસણ હોય તેવા વાસણનો યુઝ કરવાનો। તો હવે ચવાણું બનાવવા માટે આપણે પાપડને તોડવાના છે। તો અહીંયા પાપડને આપણે આ રીતે ઉપરથી થોડુંક પ્રેસ કરીશું, એટલે તેના આ રીતના પીસીસ થશે। તો અહીંયા આપણે વધારે પડતા મોટા પણ નહીં અને વધારે પડતા એકદમ નાના પણ નહીં, એ રીતના પાપડના પીસ કરવાના છે। તો આ રીતે આપણે ઉપરથી પહેલાં હાથેથી પ્રેસ કરીને પાપડને રફલી તોડી લઈશું અને હવે આ રીતે પાપડને તોડી લીધા પછી પાપડના જે કોઈ મોટા ટુકડા રહી ગયા હોય તેને આપણે હાથેથી આ રીતે મીડિયમ કરી દઈશું। તો અહીંયા પાપડનો તમારો એકદમ ભૂક્કો ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું। આપણે વધારે મોટા પણ નહીં અને વધારે નાના પણ નહીં, એ જ રીતના પીસ રાખીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ પાપડના આ રીતે મીડિયમ પીસ કરીને તૈયાર કરી લીધા છે। આપણા પાપડના પીસ વધારે મોટા પણ નથી અને વધારે પડતા નાના પણ નથી। તો હવે આપણે જે કડાઈમાં પાપડને તળેલા તે તેલમાંથી મેં એક્સ્ટ્રા તેલ નીકાળીને 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે। હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું અને હળદરને આપણે એકદમ સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું, એટલે જ્યારે આપણે તેમાં મમરા ઉમેરીશું તેનું કોટિંગ મમરામાં એકદમ સરસ રીતે થઈ જશે। અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું અને હવે આપણે જે 5 કપ મમરા લીધા હતા તે બધા ઉમેરી દઈશું
અને મમરાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણા બધા જ મમરાનું કોટિંગ હળદર સાથે એકદમ સરસ રીતે થઈ જશે. અને આ પ્રોસેસ તમારે સ્લો ગેસની ફ્લેમ પર જ કરવાની છે. જો તમે મીડિયમ કે હાઈ ગેસની ફ્લેમ પર મમરાને મિક્સ કરશો તો તમારા મમરા બળી જશે અને તમારા ચવાણુંનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં લાગે. અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે અને આપણા મમરામાં હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો હવે જ્યાં સુધી આપણા બધા જ મમરા એકદમ સરસ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી તેને આ જ રીતે આપણે મિક્સ કરતા જઈશું. તો થોડી વાર પછી આપણે મમરાને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મમરા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈને તેનો આ રીતનો ભૂકો થઈ જાય છે. તો આ જ રીતના તમારા ક્રિસ્પી મમરા હોવા જરૂરી છે, તો જ તમારું ચવાણું ખાવામાં એકદમ સરસ લાગશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ફરી પાછા આપણે મમરાને મિક્સ કરીશું. તો અહીંયા મીઠું તમારા મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાર પછી જ તમારે ઉમેરવાનું છે. અને હવે મીઠું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અને ફરી પાછા આપણે બધા જ મમરાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મરચું પાવડર તમારી ગેસની ફ્લેમ ઓફ કરી દીધા પછી જ ઉમેરવાનું છે, એટલે મરચું બિલકુલ પણ બળશે નહીં, એટલે મમરા ખાવામાં એકદમ સરસ લાગશે. તો અહીંયા અમે બધા જ મમરાને એકદમ સરસ રીતે મિક્સ કરીને તૈયાર કરી લીધા છે અને આપણા તીખા અને એકદમ ટેસ્ટી મમરા બનીને એકદમ તૈયાર છે. તો હવે આપણે જે વાસણમાં પાપડના પીસ કરીને તૈયાર કરેલા એ વાસણમાં આપણે આ રીતે પાપડને એક સાઈડ કરી લઈશું અને હવે આપણે જે મમરા વઘારીને તૈયાર કર્યા તેને એક સાઈડ ઉમેરીશું. તો તમારે પહેલાંથી જ આ રીતે કોઈ મોટું અને ઊંડું વાસણ હોય તેવા જ વાસણનો યુઝ કરવાનો છે. તો આ રીતે આપણે એક સાઈડ મમરા ઉમેરી દઈશું. હવે આપણે જે 1 કપ જાડી સેવ લીધી હતી તેને પણ આપણે એક સાઈડ ઉમેરીશું. અને હવે ઉપરથી 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો કશ્મીરી લાલ મરચું પાવડરથી આપણા ચવાણુંમાં કલર એકદમ સરસ આવશે, પણ જો તમારા ઘરમાં ના હોય તો તમે રેગ્યુલર મરચું પાવડર પણ ઉમેરી શકો છો. અને હવે તેમાં 1/2 ટીસ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો અત્યારે આપણે આ મરચુંને બિલકુલ પણ મિક્સ નથી કરવાનું, આપણે ઉપરથી વઘાર કરીશું અને ત્યાર પછી જ મિક્સ કરીશું. તો વઘાર કરવા માટે મેં ગેસ ઉપર એક વઘાર પેન રાખી દીધું છે. હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. તો હિંગ ઉમેરવાથી આપણા ચવાણુંમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે તેમાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને તરત જ હવે આપણે હળદરને મિક્સ કરીને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને હવે આપણા ચવાણુંને થોડુંક ખાટું બનાવવા માટે આપણે તેમાં 1/2 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. અહીંયા જો આમચૂર પાવડર તમારા ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલનો પાવડર કરીને 1/4 ટીસ્પૂન જેટલો ઉમેરી શકો છો. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે તૈયાર કરેલા વઘારને આપણે આ રીતે મરચાં ઉપર રેડીશું. તો આ રીતે આપણે મરચાં ઉપર વઘાર રેડીશું એટલે મરચાંનો કલર આપણા ચવાણુંમાં એકદમ સરસ એવો આવશે. તો હવે આપણા ચવાણુંમાં થોડીક મીઠાશ આવે તેના માટે 2 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉપરથી ઉમેરીશું. અહીંયા તમારે દળેલી ખાંડનો જ યુઝ કરવાનો છે, આખી ખાંડનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો આ રીતે દળેલી ખાંડ અને 1/2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરવાથી આપણું ચવાણું એકદમ સરસ ખાટું મીઠું બનશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે આ રીતે હાથેથી બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે આપણે જે કોઈ મસાલા ઉમેર્યા છે તેનું કોટિંગ સેવ, મમરા અને પાપડ ઉપર એકદમ સરસ રીતે થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી સામગ્રીઓને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણા પાપડ, સેવ અને મમરા ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે અને આપણું એકદમ તીખું અને ખાટું મીઠું ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે તમે પાપડ ચવાણું બનાવીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 થી 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતું. અને આ ચવાણું ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે વારંવાર બનાવશો. તો તમે ક્યારે આ રીતે પાપડ ચવાણુંની રેસીપી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. થેન્ક યુ ફોર વોચિંગ.